શું માત્ર વન લાઇનર વાંચીને પાસ થઈ જવાય છે? નહીં. શું માત્ર બે કે ત્રણ મહિના તૈયારી કરી અને પાસ થઈ જવાય? નહીં. શું પાસ થવા માટે 18-20 કલાક વાંચવું જરૂરી છે? નહીં. કોઈ પણ એક્ઝામ પાસ કરવા માટે ક્લાસ કરવા જરૂરી છે? નહીં. ભણવાની સાથે સાથે ખાવા પીવાનું ધ્યાન રાખવું જરૂરી છે? જી. નોકરી કે જોબ કરતા કરતા કોમ્પિટિટિવ એક્ઝામ કે ગવર્નમેન્ટ એક્ઝામની તૈયારી થઈ શકે? આરામથી થઈ શકે. શું માત્ર વાંચ્યા જ કરવાથી પાસ થઈ જવાય? નહીં. નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું ગુજરાત 11 ન્યૂઝ પ્રેઝન્ટ એક મુલાકાત કાર્યક્રમમાં. આજના સવાલો એટલે કે રેફિડ ફાયરમાં તમે સમજી જ ગયા હશો કે આપણે કયા ટોપિકની ચર્ચા કરવાની છે. જી હા મિત્રો, અત્યારના સમયમાં ચાલી રહેલી કોમ્પિટિટિવ એક્ઝામ ગવર્મેન્ટની નોકરીની તૈયારીઓ કરતા વિદ્યાર્થીઓ માટે ઉપયોગી નીવડે એ માટે આજનો જે આ કાર્યક્રમ છે, મારી સાથે એક શિક્ષણના એવા એક્સપર્ટ, ગુજરાતના એક પણ જિલ્લો બાકી ન હોય કે જ્યાં તેમણે શિક્ષણ ન આપ્યું હોય એવું કહીએ તો ચાલે, તમામ વિષયનું જ્ઞાન ધરાવે છે એ સાહેબને જ્ઞાનનો ગુલદસ્તો પણ કહી શકીએ, કે ગુલદસ્તામાં કોઈ એક જાતનું ફૂલ ન હોય, તેમાં તમને ગુલાબનું પણ મળે, મોગરાનું પણ મળે, અનેક જાતના ગુલાબના ફૂલ અથવા તો ગમે અનેક જાતના ફૂલો પણ મળી આવે એમાં. એટલે સાહેબની અંદર જે ક્ષમતા છે તમામ વિષયો આવરી લેવાની, એવા સાહેબ એટલે કે શિક્ષણના એક્સપર્ટ કહી શકીએ કે કોમ્પિટિટિવ એક્ઝામની અંદર વિદ્યાર્થીઓને કઈ રીતે શીખવવું, કઈ રીતે એ લોકો વધારે કેચઅપ કરે, કે કઈ રીતે વિદ્યાર્થીઓને ભણાવીએ તો તેઓ જીવનમાં સફળ થઈ શકે. તો આજના આપણા એક્સપર્ટ છે શ્રી ભાવિનભાઈ માકડ સાહેબ, આપનું સ્વાગત છે. ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં આપ કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી માટે જે વિદ્યાર્થીઓ તૈયારી કરતા હોય છે એ કયા કયા જિલ્લાઓમાં જાઓ છો અને આપનું થોડું ઇન્ટ્રો એટલે કે આપના વિદ્યાર્થીઓ બધા જાણે જ છે સાહેબને, છતાં પણ તમારા શબ્દોમાં તમારું થોડું ઇન્ટ્રોડક્શન અમારા વ્યુઅર્સને. સરે જે રીતે જણાવ્યું એ રીતે કે ઘણા બધા સમયથી અરાઉન્ડ 8-9 વર્ષથી હું ભણાવું છું કોમ્પિટિટિવ ફિલ્ડની અંદર, અને અરાઉન્ડ 33 માંથી 17 જિલ્લાઓની અંદર મેં અત્યાર સુધીમાં ભણાવી દીધેલું છે, જેની અંદર સૌરાષ્ટ્રના તો મોટા ભાગના જિલ્લાઓ કવર થઈ ગયા છે. રાજકોટનો તો હું છું બેઝિકલી, એટલે તો ગઢ છે મારો, રાજકોટ છે, જૂનાગઢ છે, મોરબી છે, સુરેન્દ્રનગર છે, ગાંધીનગર, અમદાવાદ, પંચમહાલ, આ બધા જ જિલ્લાઓની અંદર મેં જે છે કરાવેલું છે. એના સિવાય શિક્ષણના જે સુરક્ષા સેતુઓના પ્રોગ્રામ હોય પોલીસ ખાતાના, એની અંદર પોરબંદર છે, નવસારી, સુરત, ડાંગ એવા જિલ્લાઓની અંદર પોલીસ ખાતાની અંદર પણ ભણાવેલું છે. જે કોન્સ્ટેબલ પીએસઆઈની પ્રિપેરેશન આવતી હોય એ મેં ત્યાં પોલીસ સ્ટેશનની અંદર જઈ અને કરાવેલી છે. જી ખૂબ સરસ સાહેબે કહ્યું એ રીતે કે ગુજરાતના 33 જિલ્લાઓમાંથી 17 જિલ્લાઓમાં સાહેબ શિક્ષણ આપે છે, બહુ મોટી વાત કહેવાય. સાહેબ હમણાં આપને એક એવોર્ડથી પણ નવાજવામાં આવ્યા છે. જી એ બાબત શું હતી એ તમારા વ્યુઅર્સને જરા જણાવશો? જી, રાજકોટની અંદર ખોડલધામ ટ્રસ્ટ આવેલું છે અને ખોડલધામ ટ્રસ્ટ વતી જે છે રાજકોટની અંદર ઘણા બધા બેસ્ટ ફેકલ્ટીઓ હતા, એમની અંદર મારું સન્માન કરવામાં આવેલું હતું ખોડલધામ લેવા પટેલ કમ્યુનિટી દ્વારા. અને જે ખોડલધામ ટ્રસ્ટ છે એની અંદર કુલ 172 વિદ્યાર્થીઓ અમારા પાસ થયા, એ લોકોનું પણ સન્માન કરવામાં આવેલું હતું. એમની પહેલા પણ એક વિવેકાનંદ એકેડમી જે ગાંધીનગરની અંદર છે, જેમની બ્રાન્ચ જામનગરમાં છે, ત્યાં પણ મને બેસ્ટ ફેકલ્ટીનો એવોર્ડ મળેલો હતો અને ત્યાં પણ સન્માન કરવામાં આવ્યું છે. આપણે આજે શિક્ષણના એવા એક્સપર્ટ કે જેઓને અનેક સંસ્થાઓ દ્વારા પણ નવાજવામાં આવ્યા છે એની પાસેથી રહેલું નોલેજ જે છે એ આપણે આજે લેવાનું છે અને જાણવાનું છે કે જીવનમાં સફળ થવા માટે અને કોમ્પિટિટિવ એક્ઝામ એટલે કે ગવર્મેન્ટ નોકરી માટેની તૈયારી કઈ રીતે કરવી. જો તમને આ વિડીયો સારો લાગે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને છેલ્લે સુધી જોડાયેલ રહેજો, કેમ કે છેલ્લે સાહેબ આપને એક મહત્વની ટિપ્સ પણ આપવાના છે. સાહેબ કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરતા હોઈએ ત્યારે પાયાની નોલેજ એટલે કે પાયાની તૈયારી ને બેઝિક ક્યાંથી ચાલુ કરવું અને શું હોય છે? કોમ્પિટિટિવ એક્ઝામ કોઈ પણ ફિલ્ડની તૈયારી કરતા હોય તો તમારે સૌથી પહેલા ટેક્સ્ટબુકથી તૈયારી ચાલુ કરવી જોઈએ.
છથી દસ ધોરણની સામાજિક વિજ્ઞાન છે, છ સાત આઠ ગણિત છે, છથી બાર ધોરણની ગુજરાતી છે, નવ દસ વિજ્ઞાન છે, નવ દસ કોમ્પ્યુટર છે. આના ઉપર પહેલા ફોકસ કરવું જોઈએ, કારણ કે ઘણા બધા વિદ્યાર્થીઓ છે એ છ સાત આઠ નવ દસ જે છે એ વાંચતા જ નથી અને ડાયરેક્ટ કોઈ પણ પ્રકાશનની બુક જે છે એ સીધે ને સીધી પોતાના હાથમાં લઈ અને વાંચવાનું ચાલુ કરી દે. એ સૌથી મોટી ખરાબ આદત કહેવાય. સૌથી પહેલા તો જો તમને લોકો ગણિતમાં નબળા છો તો સૌથી પહેલા એક થી વીસ ના ઘડિયા કરો, વર્ગ કરો, ઘન કરો, ત્યાર પછી શરૂઆત કરો છ સાત આઠ ની ટેક્સ્ટ બુક, પછી કોઈ પ્રકાશન ની બુક ની અંદર જાઓ. તમે સૌથી પહેલા ટેક્સ્ટ બુક ને પ્રાધાન્ય આપો જેના કારણે માથાકૂટ ન રહે. અને એનું જીવતું જગતું એક્ઝામ્પલ લાસ્ટ કોન્સ્ટેબલ ની પરીક્ષા 67 માર્ક ની ખાલી ને ખાલી ટેક્સ્ટ બુક પૂછી. બધા કોન્સ્ટેબલ છે એ માત્ર ને માત્ર કાયદો રીઝનિંગ બે જ વસ્તુ કરતા હતા, માત્ર ત્રણ ત્રણ માર્ક નું પૂછ્યું ને 67 થી 68 માર્ક ની તો ખાલી ને ખાલી સામાજિક વિજ્ઞાન ની ટેક્સ્ટ બુક જ પૂછી. આપણે શરૂઆતમાં જ ક્યાં ભૂલ કરીએ છીએ? તો આવા તો અનેક સવાલોના જવાબ કે જે તમને મૂંઝવતા હોય છે અથવા તો તમારા બાળકો માટે જે ઉપયોગી નીવડે છે એવા અનેક સવાલોના જવાબ આજે આપણને આ એપિસોડમાં મળવાના છે. તો એપિસોડમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો અને ગમે તો એક લાઇક પણ કરજો. સાહેબ, બીજું કે લોકો કે વિદ્યાર્થીઓ સિલેબસ જોઈને આમ આટલા આતુર થઈ જાય છે અને પછી એમ વિચારે છે કે આટલા બધા વિષયો કે આટલું બધું સિલેબસ હું એકલો કે આટલા મહિનામાં કે થોડા સમયમાં કે ત્રણ મહિનામાં કે બે મહિનામાં કઈ રીતે પૂરું કરી શકીશ, તો એના માટે શું આયોજન હોવું જોઈએ? પહેલા તો કોઈ ગભરાવાની ચીજ વસ્તુ છે નહીં. જેમ આપણે સ્કૂલની અંદર સાત વિષય ભણતા હતા એમ આની અંદર પણ 10-15 વિષય જેટલું આવે છે. બીજા નંબરે ખાસ કરીને સ્ટેપ બાય સ્ટેપ કોઈ પણ વસ્તુ વાંચવામાં આવે તો તમને આરામથી ઇઝીલી જે છે યાદ રહી જાય, રિવિઝન પણ થઈ જાય અને ખાસ કરીને કન્ટિન્યુટી રાખવી પડે. તમે 3-4 દિવસ વાંચો, હરખ ફેર વાંચો અને પછી તમને એમ થવા માંડે કે હવે ભેગું નથી થતું, તો હાર તમે તમારા મનથી માની લીધી છે. અને એકવાર મનથી માની લ્યો પછી ભેગું ન થાય. એક વખત ઓલા પિક્ચર નો ડાયલોગ સલમાન ખાન કહે છે ને કે તબ તક તુમે કોઈ હારા નહીં શકતા જબ તક તુમ અપને આપે હાર ના જાઓ. એટલે જ્યાં સુધી તમે તમારા રીતે અડગ રહેશો તો વાંધો આવશે નહીં. જોયું ને મિત્રો, આપણે આપણા મનથી હારવાનું નથી, આપણે આપણાથી થતી બધી જ મહેનત કરી લેવાની છે. નહીં આવડતું હોય તો વારંવાર રિપીટ કરવાનું, તમને એક દિવસ એ આવડી જ જશે. બીજું સાહેબ કે તૈયારીઓ તો કરે છે લોકો, વિદ્યાર્થીઓ પણ જુસ્સેથી તૈયારીઓ કરે છે, એના વાલીઓ પણ તેમને તૈયારી કરાવડાવે છે, પણ અનેક વિદ્યાર્થીઓના એવા સવાલ છે કે ભાઈ અમે વાંચીએ છીએ, રિપીટ કરીએ છીએ, રિવિઝન કરીએ છીએ, છતાં પણ યાદ નથી રહેતું. તો એ યાદ રાખવાની કોઈ ટ્રીક હોય છે કે કઈ રીતે વાંચવું કે કઈ રીતે એને યાદ રાખવું કે એને ગોખવું, તો એના માટે આપ શું કહેશો? હરેક વસ્તુ યાદ રાખવા માટે અલગ અલગ રીત હોય. જેમ કે તમે લોકો એવું વિચારતા હોય કે મારે કોઈ હિસ્ટ્રીના ટોપિક યાદ નથી રહેતા કે મને કોઈ કલ્ચરના ટોપિક યાદ નથી રહેતા, તો એક વસ્તુ યાદ રાખો કે મિત્રો, જો તમે એની અંદર રસ લઈને વાંચો છો તો તમને યાદ રહી જ જવાનું છે. તમે જો કોમ્પિટિટિવ ફિલ્ડની અંદર પ્રિપેરેશન કરો છો તો તમે જે જગ્યાએ જાઓ એની છઠ્ઠી કાઢવાની વાત કરો જેના કારણે તમને કોઈ દિવસ નહીં ભૂલાય. જેમ કે દ્વારકા મંદિરે દર્શન કરવા ગયા તો ખાલી ને ખાલી દ્વારકાધીશના દર્શન કરવા જરૂરી નથી. તમે કોમ્પિટિટિવ ફિલ્ડના વિદ્યાર્થીઓ છો તો તમે પ્રોપર એનું નોલેજ લઈ લ્યો કે ભાઈ દ્વારકાધીશના મંદિરના કેટલા દરવાજા છે, તો કોઈ બે દરવાજા છે, સ્વર્ગ દ્વાર અને મોક્ષ દ્વાર. આખું મંદિર 7 માળ ઊંચું છે, 5 વખત ધજા ચડે છે, ગુગડી બ્રાહ્મણ નીચેનો કારભાર સંભાળે છે, અબોટી બ્રાહ્મણ ઉપરનો કારભાર સંભાળે છે, 5મા માળે શક્તિમાનું મંદિર આવેલું છે, કુલ 72 સ્તંભો છે, ગર્ભગૃહની અંદર 60 સ્તંભો છે. શાંતિથી સર્વે કરો, પછી પાછળની સાઈડ જાઓ તો સુદામા સેતુ લખ્યો, ખાલી સુદામા સેતુ એ જેને સેલ્ફી ન પાડો. સુદામા સેતુનું કામ રિલાયન્સ ફાઉન્ડેશને કરાવેલું હતું એ પણ જોવો. આગળ શિવરાજપુર બીચ છે, તો શિવરાજપુર બીચે જઈને ખાલી ને ખાલી નાઈ લ્યોમાં, સેલ્ફી લ્યોમાં, એ પણ જોવો કે આ ગુજરાતનો એકમાત્ર બ્લુ ફ્લેગ બીચ છે. તમે કોમ્પિટિટિવ ફિલ્ડના વિદ્યાર્થીઓ છો તો જે જગ્યાએ જાવ એની છઠ્ઠી કાઢીને મૂકી દો, જેના કારણે જો તમારો એક વખત વે થિંકિંગ વે એવો થઈ ગયો તો તમને કોઈ દિવસ ભૂલાશે નહીં. ખૂબ સરસ વાત કહી સાહેબે કે તમે જ્યાં જ્યાં ફરવા પણ જાઓ છો એ પણ કોમ્પિટિટિવ એક્ઝામ માટે કેટલું જરૂરી છે, કે તમે ત્યાં જઈને માત્ર ફોટા જ પાડો છો. તો એ જ્યાં તમે ફરવા ગયા છો એ સ્થળ વિશે થોડું તમે જાણી લો, એનું સર્ચ કરી લો કે એ જગ્યા કઈ છે, શું છે એ બાબત વિશે,
એ બધું જાણી લો, એ બધું તમને કોમ્પિટિટિવ એક્ઝામમાં કામ આવશે અને ક્યાંક ને ક્યાંક તમને એ જીવનમાં પણ કામ આવશે. તો આ રીતે જે તમે તૈયારી કરશો અથવા તો કોઈ પણ સ્થળ ગયા, કોઈ પણ મંદિરે ગયા, એનું તમે થોડું ઇતિહાસ જાણશો તો એ તમને હંમેશા યાદ પણ રહેશે અને પછી ફરીવાર ક્યારેય તમારે એ વિશે જાણવું પણ નહીં પડે અને તમારે કોઈ તમને તમારા ફિલ્ડમાં કે તમારા મિત્રોમાં કે તમારા ઘરમાં કે તમારા સગા સંબંધીઓને પણ તમે એનું તમે સમજાવી શકશો કે એને તમારે રિવિઝન કઈ રીતે કરવું, કે ભાઈ તમારા ઘરમાં તમે કોકને કયો, તમારા મિત્રો સાથે વાત કરો કે ભાઈ આ મંદિરે હું ગયો હતો કે આ મંદિરનો આ ઇતિહાસ છે. એ રીતે તમે યાદ રાખશો તો તમારે ગોખવું નહીં પડે, તમને ઓટોમેટિક એ જે એ માઇન્ડમાં તમારા ઉતરી જશે. કોમ્પિટિટિવ એક્ઝામમાં જ્યારે પણ કોઈ વિદ્યાર્થી કે કોઈ આવે છે ત્યારે એને એમ થાય છે કે ભાઈ મારે તો 18 કલાક 20 કલાક એ વાંચવું જ પડશે. તો શું એ 18-20 કલાક વાંચવું જ પડે કે કોઈ એવી કોઈ તૈયારીનું આયોજન હોય છે કે ભાઈ આટલા કલાક વાંચો કે આ રીતે કરો, એ વિશે તમારું શું કહેવું છે? 18-20 કલાક તો વાંચવું જરૂરી નથી, પણ વાંચવું જરૂરી છે અને ખાસ કરીને દિલથી વાંચવું જરૂરી છે. આમ જોવા જાવ તો સ્કૂલની અંદર આપણે જ્યારે 10મા ધોરણમાં ભણતા, જે વિદ્યાર્થીઓ એમ કહેતા હોય કે અમે વાંચી નથી શકતા, અમારી પાસે ટાઈમ નથી રહેતો, એ વિદ્યાર્થીઓ 10મા ધોરણમાં એ લોકોને નથી ખબર પણ 11 કલાકની તૈયારી કરતા. કારણ કે તમે વિચાર કરો, સવારે 7 થી 12ની સ્કૂલ 5 કલાક તો ઈ, બપોરે આવીને 3 થી 6ના ટ્યુશન 3 કલાક ઈ, એટલે 5 ને 3 8 કલાક અને બીજી 1.5 કલાક સ્કૂલનું હોમવર્ક, ક્લાસનું હોમવર્ક અને 1.5 કલાક રીડિંગ, એટલે અરાઉન્ડ 11 કલાકની તૈયારી તો એ લોકો સ્કૂલની અંદર પણ કરતા. જેમ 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 કોલેજમાં આવ્યા એટલે આપણા મગજની અંદર એક જ ભૂસું ભરાવવામાં આવ્યું હોય કે ભાઈ કોલેજમાં આવ્યા ને એટલે જલસા, પણ હકીકત તો એ છે કે એક તો ગુજરાતી મીડિયમમાંથી ઇંગ્લિશ મીડિયમમાં ગયા હોય એટલે કોલેજમાં આવ્યા પછી કઈ જલસા હોય નહીં, FY માં KT આવે એટલે ભાઈને સમજાઈ જાય અને પછી જે છે ધીમે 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 જેમ જેમ SY TY આવે એટલે ખબર પડે કે ભાઈ કોમ્પિટિશન જાજી છે, તૈયારી કરશો નહીં તો ભેગું નહીં થાય. જે પહેલેથી આપણા સ્કૂલના શિક્ષકો અને ફ્રેન્ડ સર્કલે બધાએ એમ કહી દીધું છે કે ભાઈ 10મું 12મું કરી લે, કોલેજમાં આવ્યા પછી તો જલસા જ છે, એ સાવ વાહિયાત વાત છે, બરાબર છે? કારણ કે કોલેજમાં આવ્યા પછી તમારી સાચી કોમ્પિટિશન ચાલુ થાય. અને 10-12 કલાક 15 કલાક 20 કલાક વાંચવાની જરૂર નથી, પણ જો તમે પ્રોપર તૈયારી કરવા માંગો છો અને ક્લાસ 3ની તૈયારી કરવા માંગતા હોય તો એટલું યાદ રાખવું કે જેટલા વિષય છે ને હરેકને 1.5-1.5 કલાકનો સમય આપી શકાય ને એ રીતે તો વાંચવું જ જોઈએ, જેના કારણે આપણે 15 જેટલા વિષય આવે તો 15-15 વિષયને 1.5-1.5 કલાક વાંચીએ તો 7 થી 8 કલાક જેટલો સમય થાય. તો 7 થી 8 કલાકમાં કદાચ તમે 3-1 કલાક ટ્યુશનમાં જતા હોય અથવા તો 3-1 કલાક યુટ્યુબમાંથી કંઈ ભણતા હોય અને એની સાથે 4-5 કલાકની તૈયારી કરો તો તમને વાંધો આવે નહીં. આ આયોજન કેટલું સરળ છે અને આપણે 1 થી 10 ધોરણ સુધી તો આ આયોજનથી ભણતા જ આવ્યા છીએ, તો પછી નવાઈ શું? તો એ જ રીતે માંડ્યા રહો અને તૈયારી કરતા રહો. વિડીયો તમને જો ઉપયોગી લાગતો હોય અને પસંદ આવ્યો હોય તો 1 લાઈક જરૂરથી કરજો. બીજું સાહેબ, કે ઘણા લોકો એમ કહેતા હોય છે અને એવા ઘણા બજારમાં પુસ્તકો પણ છે, તો બજારનું એવું કયું પુસ્તક છે જે કોમ્પિટિટિવ એક્ઝામ માટે ઉપયોગી નીવડે અને લોકોને એમાંથી કંઈક નોલેજ જાણવા મળે, નહીં કે એનો કોઈ સમય બરબાદ થાય, એવા કયા પુસ્તકો હોઈ શકે? બધા જ પ્રકાશનના પુસ્તકો તો સારા જ છે, કારણ કે બધા લેખકોએ બહુ સારી મહેનત કરીને આ પુસ્તકો લખેલા હોય. ડિપેન્ડ કરે કે કઈ પરીક્ષા માટે વાંચે છે. જો એ ક્લાસ 3ની પરીક્ષાની તૈયારી કરતા હોય અને ગ્રંથ નિર્માણ બોર્ડની બુક લઈને વાંચતા હોય તો એના માટે એટલું બધું ઉપયોગી નથી. GPSCની તૈયારી કરતા હોય, મેઇન્સ લખવાના હોય, DYSOની તૈયારી કરવાના હોય અને એ પુસ્તક વાંચે તો એના માટે કામનું છે. તો ખાસ કરીને જે જે વિષયની અંદર નબળા પડે છે, સૌથી પહેલા તો એ વિચારો કે શું કામ નબળા પડે છે. હિસ્ટ્રી કલ્ચર બંધારણમાં નબળા પડે છે તો ટેક્સ્ટબુકમાં લોચો છે. ગણિત રીઝનિંગમાં નબળા પડે છે તો ઘડિયા વર્ગણમાં લોચો છે. સૌથી પહેલા એ કમ્પ્લીટ પાકું કરી અને કોઈ પણ એક જ બુકને પકડી રાખો અને એને 5 થી 6 વાર પ્રોપર રીતે વાંચો અને ગણિત રીઝનિંગ છે તો એને પ્રોપર રીતે ગણો. અલગ અલગ પ્રકાશનના પુસ્તકોની લઈને ઘરમાં લાઇબ્રેરી બનાવવાની જરૂર નથી.
કોઈ પણ એક જ બુક લ્યો, બધી સારી જ બુક છે, કોઈ પણ પ્રકાશનની લ્યો, એ બધાય લેખકોએ બહુ સારી મહેનત કરીને લખી છે. અને અત્યારે એટલું કોમ્પિટિશન છે કે હરેક પ્રકાશન વાળા એટલું તો ધ્યાન રાખે જ છે કે બીજા પ્રકાશનની અંદર આ મુદ્દો છે ને આપણામાં કેમ નથી આવ્યો, જેના કારણે એ લોકો સ્ટુડન્ટ માટે એટલું ઈઝી કરી નાખ્યું છે બધા પ્રકાશનોએ કે હરેક પ્રકાશન છે એ નાનામાં નાના મુદ્દાઓ પોતાની પુસ્તકોની અંદર તો આવરે છે. તમને બધા ગુજરાતની અંદર રહ્યો છો ને, સારા પબ્લિકેશન બધા લોકોને ખ્યાલ જ છે, એ બધા પબ્લિકેશન માંથી કોઈ પણ એક પુસ્તક પકડો ને એને વાંચી નાખો. તમે કોઈને પૂછતા નહીં કે આ પુસ્તક મારે વાંચવું જોઈએ કે આ પુસ્તક મારે વાંચવું જોઈએ. જેટલા ફેસ ફેરા એટલી પુસ્તકોના પૂઠા બદલશે, કારણ કે મારો અભિપ્રાય અલગ હોય, સાહેબનો અભિપ્રાય અલગ હોય, બીજા સાહેબનો અભિપ્રાય અલગ હોય. તમે તમારા મનથી નક્કી કરી લ્યો ને એ પુસ્તકને 5 વાર પૂરું કરો એટલે વાંધો આવશે નહીં. તમે તમારા મનથી નક્કી કરો, પેલા તો એ જોવો કે તમે કઈ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો. હવે આપણે જવું હોય રાજકોટ અને આપણે વેરાવળની ટ્રેનમાં બેસી જઈએ તો હવે રાજકોટ કોઈ દી આપણે પહોંચવાના જ નથી. તો એ રીતે પેલા નક્કી કરો કે તમારો ક્રાઇટેરિયા કયો છે, તમારા સિલેબસમાં કયા કયા સબ્જેક્ટ્સ આવે છે અને કયા સબ્જેક્ટમાં તમે નબળા પડો છો, એ સબ્જેક્ટને તમે સૌથી પહેલા ઉપાડો. જેમ સાહેબે કીધું એમ કે ગણિતમાં જો તમે નબળા હોય તો 100% તમારા ઘડિયા અને વર્ગ એ નબળા હશે જ, તો પેલા તમે એ પાકું કરો. હિસ્ટ્રીનું હોય તો સાહેબે કીધું એ પ્રમાણે તમે હિસ્ટ્રીની બુક વાંચો, ટેક્સ્ટ બુક વાંચો, એમાંથી તમારું નોલેજ જે છે એ ઘણું વધશે અને તમને આગામી આવતી પરીક્ષાઓમાં ઉપયોગી પણ થશે. સાહેબ, આપણે ટેક્સ્ટ બુકનું આયોજનનું એ બધું જોયું, હવે પહેલાની જે એક્ઝામ પેટર્ન હતી અને અત્યારે જે એક્ઝામ પેટર્ન છે એમાં ખાસો ફેરફાર થયો છે, એ વિશે તમે શું કહેશો? ફેરફાર તો એટલો બધો થયો એમ ન કહી શકાય, કારણ કે જેમ જેમ જનરેશન વધે એમ જે છે એ લોકોની ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી જે છે મગજની ક્ષમતા છે વધતી જ જતી હોય. જેમ કે હું નાનો હતો તો મારા હાથમાં મોબાઈલ 12મા ધોરણમાં આવ્યો હતો, એ ધમ પછાડા કર્યા પછી ધીમે ધીમે અત્યારે તમે જુઓ તો છોકરો 5મા 6મા હોય અને ઘોડિયામાં હોય તો લોક ખોલ નાખતો હોય. ઇન્ટેલિજન્સી વધી ગઈ છે, જેના કારણે એ લોકોને પેપરનું લેવલ પણ વધારવું પડે, કારણ કે દર વર્ષે 12મા નો માસ તો બહાર નીકળતો જ હોય છે. હવે ખાસ કરીને મુખ્ય વસ્તુ એ છે કે પહેલાના સમયની અંદર જ્યારે 2014-15 ની અંદર તમે જોવા જાઓ તો એવું પૂછાતું કે ગુજરાતમાં સૌથી પહેલો સૂર્ય કયા જિલ્લામાં ઉગે છે, વાત થઈ ગઈ પૂરી દાહોદ, સીધું ખાધું પીધું રાજ કર્યું. પણ ધીમે ધીમે 2017 એવું તો તાલુકો પૂછવાનું ચાલુ થયું, ગરબાળા તાલુકો. હવે 2022-23 આવી ગયું તો હવે એનું ગામ પૂછે પાટા ડુંગરી ગામ. અને હજી મને એવું લાગે છે કે 2025-26 આવી જશે તો એક્ઝામિનર અહીંયા સુધી પહોંચી જશે કે દાહોદના ગરબાળા તાલુકાના પાટા ડુંગરી ગામના કયા ઘર ઉપર પેલું સૂર્યનું કિરણ પડે. એટલે કઈ નક્કી ન કહેવાય, તમારે જેમ જેમ એક્ઝામ આગળ આવતી જાય, જેમ એક વર્ષ ઠેકતું જાય એમ તમારે ડીપલી વાંચવું પડે, જેના કારણે માથાકૂટ ન રહે. ઉપર છલ્લું વાંચો તો ભેગું ન થાય. તમે મને વન લાઇનર ક્વેશ્ચન ની અંદર પૂછેલું હતું ને કે ખાલી ને ખાલી વન લાઇનર ક્વેશ્ચન વાંચવાથી પાસ થઈ શકાય, વન લાઇનર વાળાને માત્ર દાહોદ જ ખબર હોય, પણ ડીપલી વાંચો ને તો તમને વાંધો ન આવે. જેના કારણે અત્યારની એક્ઝામ પેટર્ન એવી છે કે તમે પ્રોપરલી ડીપલી વાંચશો તો તમને પરીક્ષામાં વાંધો નહીં આવે. ઉપર છલ્લું નોલેજ તો અત્યારે તલાટીનું ફોર્મ ભરાણું છે, તમને ખ્યાલ છે 24 લાખ ફોર્મ ભરાણા છે, માત્ર ને માત્ર 3400 ની ભરતી છે. તો એનો મતલબ કે જેટલા ફેસ બધા મોટા ભરેલા જ હશે. આમ જોવા જઈએ તો ઓપન કેટેગરી વાળા છે 33 વર્ષ સુધી ભરી શકે, 1 વર્ષ એક્સટેન્ડ થયું એટલે 34 વર્ષ, એની અંદર પણ ખાસ કરીને ઓબીસી વાળાને 5 વર્ષ એક્સ્ટ્રા આપ્યા એસી એસટી ને એટલે 39, અને મહિલાઓને બીજા 5 એક્સ્ટ્રા આપ્યા એટલે 44. 18 વર્ષથી 44 વર્ષ સુધીના બધા ફોર્મ ભર્યા છે, તો બધાની વિચારસરણી જેટલી તાકાત વાળી હોય ને એટલું ડેપ્થ રીડિંગ કરવું પડે. ખૂબ સરસ વાત કહી સાહેબે. હવે સાહેબ, આપણે વાત નીકળી છે કે 18 લાખ ફોર્મ ભરાણા છે, તો આપણે ક્યાંક જોઈએ છીએ કે આટલી બધી સંખ્યામાં લોકો ફોર્મ ભરે છે અને સિલેક્ટ જે છે જેને નોકરી મળે છે એ જૂજ વિદ્યાર્થીઓ જ હોય છે, તો એ લોકો જે સિલેક્ટ નથી થતા કે થોડાક માર્ક્સે રહી જાય છે, એ લોકોને કોઈ આપની સલાહ અથવા તો સૂચન કોઈ હોય તો? જો તમારી ઉંમર 25 વર્ષ કરતા નીચે છે ને તો હું તમને એક જ સલાહ આપીશ કે તમે ખાલી ને ખાલી GPSC 1-2 ની તૈયારી કરો, કારણ કે એ પરીક્ષા દર વર્ષે લેવાય છે.
બરાબર છે, જેના કારણે તમે એક વખત રહી ગયા તો તમારી પાસે બીજો ચાન્સ તરત છે, તરત ત્યારે રહી ગયા તો તરત એના પછી પણ તમારી પાસે તરત ચાન્સ છે, કારણ કે જીપીએસસી ડીવાયએસઓ એસટીઆઈ આ જે પરીક્ષાઓ જીપીએસસી બોર્ડ જે લે છે એ હરેકે હરેક પરીક્ષાઓ દર વર્ષે આવે છે। બીજા નંબરે ખાસ કરીને તમે લોકો તલાટીમાં રહી ગયા તો તમે લોકો એમનો વિચારો કે મારે સ્કીપ કરવું છે, તમે એ વિચારો કે હું સેના લીધે રહી ગયો, કયા વિષયના લીધે રહી ગયો, કયા ટોપિકના લીધે રહી ગયો, એને મજબૂત કરવાની કોશિશ કરો। હા, જો તમારી ઉંમર 28-30 વર્ષ વટી ગઈ છે, મેરેજની ઉંમર થઈ ગઈ છે, ભેગું થતું નથી, તો તમે ક્યારેક પ્રાઇવેટ જોબનું વિચારો અને સાથે સાથે પ્રિપેરેશન કરવાનું વિચારો તો એ યોગ્ય છે। પણ જો તમે સ્ટુડન્ટ જ છો, હજી કોલેજમાંથી બહાર નીકળ્યા છો, કુમળું ફૂલ છો, અને તમે એકવાર પરીક્ષામાં ફેલ થયા તમે તરત એમ વિચારી લ્યો કે હવે મારે તૈયારી સ્કીપ કરવી છે, આમાં આપણું ભેગું થાય નહીં, તો ભાઈ પહેલી વાર તો પાસ થવાય પણ ખરું, ન પણ થવાય, ક્યાંક ને ક્યાંક તૈયારીમાં પણ કચાસ રહી ગઈ હોય, તો આ એક વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ। આપણે ક્યાં પાછળ પડીએ છીએ અને ખરેખર આપણે શું કરવું જોઈએ અને આપણે શું કરી રહ્યા છીએ, સાહેબના શબ્દોમાં ખૂબ સરસ રીતે સાહેબે સમજાવ્યું, તો એમાંથી આપણે થોડું ઘણું નોલેજ લઈ અને તેનો ઉપયોગ કરી અને આપણી કારકિર્દીમાં નવો વેગ આપી। જો તમને લાગતું હોય કે આ એપિસોડમાંથી તમને કંઈક જાણવા મળ્યું છે અને આપની કારકિર્દીને થોડો વેગ મળ્યો છે, તો થોડો વેગ અમને પણ આપજો અને આ વિડીયોને તમે થોડું લાઇક કરજો અને તમારા મિત્રોને શેર પણ કરજો, અને સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો રાહ શેની જુઓ છો, જલ્દીથી સબસ્ક્રાઇબ કરો। તૈયારીઓની વાત પણ કરી, યાદ કઈ રીતે રાખવું એ પણ વાત કરી। હવે ઘણા વિદ્યાર્થીઓ એવા પણ છે કે જેને બધું આવડે છે, કે જેણે બધી ટેક્સ્ટ બુક વાંચી છે, યાદ કરી લીધું છે, ઘણા પેપર સોલ્વ પણ કરી લીધા છે। હવે એ વિદ્યાર્થીઓનો સવાલ એવા છે કે અમે પરીક્ષા ખંડમાં બેઠા હોઈએ અને જેવું પેપર હાથમાં આવે અમને જવાબ ખબર હોય, ઘરે જઈને જોઈએ તો અમને ખબર છે કે ભાઈ આ જ જવાબ હતો, પણ એક્ઝામિનેશન હોલની અંદર અમે નક્કી નથી કરી શકતા કે કયો જવાબ સાચો હશે, એવા વિદ્યાર્થીઓને આપ શું કહેશો? એક જ વસ્તુ, પેપર પ્રેક્ટિસની કમી। જી, ખાસ કરીને તમે કોઈ પણ પરીક્ષા ટાર્ગેટ કરો છો, એ ચાહે ક્લાસ 1-2 હોય કે ક્લાસ 3 હોય, તમારે એટલીસ્ટ 2 મહિના પહેલા તમારે સંપૂર્ણ કોર્સ પતાવી અને ખાસ કરીને જે છે 2 મહિનાની પેપર પ્રેક્ટિસ કરવી જોઈએ। કારણ કે એક સિમ્પલ વિચાર કરો, રોજે રોજનું એક એક પેપર દો તમે તો 2 મહિનાના 60 પેપર થયા, તો ખાસ કરીને 1 મહિનો તમારે એક એક પેપર દેવું જોઈએ અને છેલ્લો મહિનો 2-2 પેપર દેવા જોઈએ, જેના કારણે ટોટલ તમારા પહેલા મહિનાના 30 અને બીજા મહિનાના 60-90 પેપર થાય। આ 90 પેપરની તમે ઘરે 55 મિનિટનો ટાઈમ સેટ કરી અને પ્રોપર રીતે પરીક્ષા દો, જે રીતે તમારા પેપર સેટની અંદર છે એ જ રીતે તલાટીનો પેપર સેટ, બિન સચિવાલયનો, કોન્સ્ટેબલ નો, પીએસઆઈ નો, જીપીએસસી નો, માર્કેટમાં 18 પેપર સેટ અવેલેબલ છે, ઓએમઆર સેટ લઈ આવો, પ્રોપર રીતે તમે દો, જેટલા પ્રોપર તમે દેશો પેપર, જેના કારણે તમને લોકોને આઈડિયા આવવા માંડશે કે મને વિધાઉટ ઓપ્શન આ જવાબ સાચો પડવા માંડ્યો છે, અથવા તો આ પ્રકારના ક્વેશ્ચનની અંદર મારે જે છે ઓપ્શન જોવા પડે છે, જેના કારણે તમને લોકોને વાંધો નહીં આવે। ખાસ કરીને જેટલા લોકોને એવો પ્રોબ્લેમ થાય છે કે પરીક્ષામાં ભૂલાઈ જાય છે, પ્રેશર આવી જાય છે, એ લોકોની એક જ વસ્તુમાં લોચા છે કે પેપર પ્રેક્ટિસ એ લોકો કરતા નથી, માત્ર ને માત્ર વાંચવા જ કરે છે, અંદરથી કોન્ફિડન્સ છે કે આવડે છે, પેપર દો એમાં તમારે સાચો પડે તો તમને આવડું કહેવાય, બાકી નહીં। જી, ખૂબ સરસ સાહેબે વાત કહી કે તમે પ્રેક્ટિસ કરો, વાંચો અને નક્કી કરો તમારી જાતે કે તમને કેટલું આવડે છે, એમાંથી કેટલું તમે યાદ રાખી શક્યા છો। એટલે જ કહે છે ને એક કહાવત છે સાહેબ કે પ્રેક્ટિસ મેક એ મેન પરફેક્ટ, એટલે કે તમે જેમ પ્રેક્ટિસ કરતા જશો એમ તમારામાં પરફેક્શન આવતું જશે અને તમારો અંદરનો કોન્ફિડન્સ જે છે એ ઓટોમેટિક ડેવલપ થશે, જેનાથી તમને વર્ગખંડમાં જે સમસ્યાઓ વિદ્યાર્થીઓને બનતી હોય છે એ થોડી ઘણી ક્યાંક ને ક્યાંક ઓછી થશે। સાહેબ, ઘણા વિદ્યાર્થીઓના મનમાં એવા પ્રશ્નો હોય છે અને અથવા તો એના વાલીઓના મનમાં પણ પ્રશ્નો હોય છે કે ભાઈ કોમ્પિટિટિવ એક્ઝામ પાસ કરવા માટે ક્લાસ કરવા તો જરૂરી જ છે, શું એ જરૂરી છે? આમ જોવા જઈએ તો હા ને આમ જોવા જઈએ તો ના। જી, ડિપેન્ડ્સ કરે સ્ટુડન્ટ ઉપર। જી, જો એનામાં ડેડિકેશનલી તૈયારી કરવાની ઈચ્છા શક્તિ ને તૈયારી છે તો મારા મતે જરૂર નથી,
પણ જો એને એવું લાગતું હોય કે ક્લાસરૂમ માહોલની અંદર હું બીજા છોકરાઓ સાથે કોમ્પિટ કરી અને વધારે વાંચી શકીશ તો જરૂર છે. આ એના જેવું છે કે તમે પીએસઆઈ ની તૈયારી કરો છો, તમે તમારા ઘર પાસે રનિંગ તો કરી જ શકો, પણ આપણે કેમ મોતી બાગે તૈયારી કરવા જાય કે રેસકોસે દોડવા જઈએ કે ગિન્નરની તળેટીએ દોડવા જાય? કેમ બાજુવાળો દોડતો હોય તો આપણને એમ કે આ સાલો બહુ જબરદસ્ત દોડે છો, આપણે દોડવું પડશે. વાંચવું હોય તો ઘરે વાંચી શકો, પણ આપણે કેવી રીતે વાંચીએ? ધીમે ધીમે વાંચતા હોય, ધીમે ધીમે લાંબા થાય, પછી ધીમે ધીમે લાંબા થાય, વળી પડખું ફરી ઊંધા ફરી જાય, પછી ક્યારેક મોબાઈલ હાથમાંથી પડી જાય કે બુક હાથમાંથી પડી જાય, ખ્યાલ આવે નહીં. એ જ જગ્યાએ લાઇબ્રેરીમાં વાંચવા જાવ તો લાઇબ્રેરીમાં આપણને એમ લાગે ઓલો કઈ ન વાંચતો હોય, વાર્તાની બુક વાંચતો હોય, 8 કલાકથી બેઠો હોય ને તો આપણને અંદરથી ટેન્શન આવે કે 8-8 કલાક વાંચે મારા કરતા આગળ નીકળી જશે. જેના કારણે તમને લોકોને જો એવું છે તો ક્લાસ કરવા જોઈએ, અધરવાઇઝ તમે લોકો તમારી રીતે બધી જ તૈયારી કરી શકો. મિત્રો, યુટ્યુબ અત્યારે છે, જે તમે મારો વિડીયો યુટ્યુબમાં જોઈ શકો છો, એવી જ રીતે યુટ્યુબની અંદર અઢળક ચેનલો છે. જો તમે તમારી રીતે વ્યવસ્થિત રીતે ટાઈમ ટેબલ બનાવીને એકદમ વ્યવસ્થિત તૈયારી કરી શકો છો તો તમારા માટે ક્લાસીસની રિક્વાયરમેન્ટ જરા પણ નથી. અત્યારે તો ઘણા બધા નોકરિયાત કરનાર વર્ગ છે, ગૃહિણીઓ છે, ઓનલાઈન કોર્સ પરચેસ કરીને ઘરે જ તૈયારી કરે છે, એને એકેય પ્રકારના ક્લાસીસની જરૂર નથી, પણ ડેડિકેશનલી ડેઈલી તૈયારી કરવી જરૂરી છે. જે મેં શરૂઆતમાં કહ્યું કે સાહેબ એક જ્ઞાનનો ગુલદસ્તો છે કે જેને જે ફૂલની જરૂર છે એ ફૂલ એ પોતાની જાતે તેમાંથી મેળવી શકે છે. કોકને ગુલાબ જોઈએ છે, કોઈને મોગરો જોઈએ છે, એ જ રીતે કોકને હિસ્ટ્રી નબળું છે, કોઈને મેથ્સ નબળું છે, કોઈને રીઝનિંગ નબળું છે, તો એ બધું જ જ્ઞાન જે છે એ સાહેબની અંદર છે. સાહેબ ઓનલાઈનમાં પણ ઉપલબ્ધ છે, સાહેબની એપ્લિકેશન પણ છે, અને સાહેબ ઓનલાઈન ક્લાસ પણ ચલાવે છે, યુટ્યુબમાં પણ ક્લાસ ચલાવે છે. તમે જો ઈચ્છા હોય તમારી સાહેબને સાંભળ્યા પછી કે આટલું નોલેજ ધરાવતા સાહેબનો હું શિષ્ય બનું, તો સાહેબ એવા લોકો માટે આપની જે ઓનલાઈન પ્લેટફોર્મ પર તમે ઉપલબ્ધ છો તો એ તમે થોડી ઇન્ટ્રોડક્શન. ખાસ કરીને ઓનલાઈન યુટ્યુબ ચેનલ મેં ગામડાના છેવાડાના વિદ્યાર્થીઓ પહોંચી શકે એ માટે જ બનાવેલી છે, જેનું નામ છે કોમ્પિટિટિવ ડીજી ક્લાસ. અને આ કોમ્પિટિટિવ ડીજી ક્લાસને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરી લેજો, જેના કારણે તમને લોકોને જે જે વિડીયો મૂકું તો એની નોટિફિકેશન તમને લોકોને મળતી રહે. એના સિવાય જ્ઞાનનો ગલ્લો કરીને મેં એપ્લિકેશન લોન્ચ કરેલી છે, જેની અંદર ખાલી ને ખાલી મેથ્સ અને રીઝનિંગની કમ્પ્લીટ એપ્લિકેશન છે. જે લોકોનું મેથ્સ રીઝનિંગ નબળું હોય તો એ લોકો જે છે મારી સાથે ભણી શકે છે, પોતાના જ ઘરે, પોતાના જ મોબાઈલની અંદર અને પોતાના અનુકૂળતાવાળા સમય ઉપર. લાઈવ વિડીયો હોય છે, પણ સાથે સાથે તમે રેકોર્ડેડ પણ જોઈ શકો છો. એની સાથે ઘણા બધા યુટ્યુબ ચેનલની અંદર હું જે છે એ વિડીયો બનાવતો હોઉં છું. તમે ખાસ કરીને મારી ટેલિગ્રામ ચેનલ ભાવિન માંગળની અંદર એડ થઈ જાજો, જેના કારણે બધી જ નોટિફિકેશનો તમને મળતી રહેશે. અથવા યુટ્યુબમાં ભાવિન માંકડ સર્ચ કરશો તો મારા અઢળક વિડીયો તમને લોકોને અવેલેબલ રહેશે. જી, ખૂબ સરસ. સાહેબ ટેલિગ્રામમાં પણ છે, યુટ્યુબમાં પણ છે, અને સાહેબની એક એપ્લિકેશન પણ છે. એ તમામ લિંક જે છે એ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર અમે મૂકી દેશું. તમે ચાહો તો ત્યાંથી જઈ અને સાહેબની ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અઢળક નોલેજ જે છે એ તમે પ્રાપ્ત કરી શકો છો. સાહેબ, કાર્યક્રમના છેલ્લા ઓપમાં અમે વિદ્યાર્થીઓને અથવા તો અમારા વ્યુઅર્સને કંઈક ને કંઈક નવું ટિપ્સ આપતા હોઈએ છીએ, તો આપના તરફથી અમારા વ્યુઅર્સ માટે કે જે લોકો કોમ્પિટિટિવની તૈયારી કરે છે, ગવર્મેન્ટ એક્ઝામની તૈયારી અથવા તો નથી કરતા, એના બાળકો માટે એ લોકો ઈચ્છે છે કે અમારા બાળક જે છે એ કોઈ અધિકારી બને અથવા તો કોઈ ગવર્મેન્ટ નોકરી હાંસલ કરે, એ માટે આપની કોઈ ટિપ્સ અથવા તો કોઈ સલાહ હોય તો તમે. ખાસ કરીને મિત્રો એટલું કહીશ કે ગવર્મેન્ટ નોકરી બધા લોકો માટે બહુ સારી છે, કારણ કે ખાસ કરીને આમ કહેવાય ને કે જૂના જમાનામાં કહેવત હતી કે ગવર્મેન્ટના જમાઈ, બરાબર, પ્રાઇવેટમાં તમને એમ કે કાલથી ન આવતો, એવું ગવર્મેન્ટમાં તમને કોઈ ન કહી શકે. મુદ્દાની વાત એ છે, પ્લસ અત્યારે સ્ટાર્ટિંગ પગાર 12 પાસ વાળાને 20,000 રૂપિયા આપે છે, તો એ પણ એક બહુ સારી વાત છે કે ગ્રેજ્યુએશન હજી છોકરો થયો નથી, એ પહેલા એને 20,000 રૂપિયા સેલરી પર મંથ મળે છે, તો બહુ સારું કહેવાય. પણ એના માટે ખાસ કરીને તમારામાં એક જ વસ્તુ હોવી જોઈએ, ડેડિકેશન થી રીડિંગ કરવું. હવે અમુક લોકોને એવું હોય કે મોબાઈલ વગર રહી શકતા નથી, કાંઈ વાંધો નહીં, મોબાઈલમાં માત્ર ને માત્ર તમે ગેમિંગ જેવી બધી કાઢી નાખો, વોટ્સઅપ કાઢી નાખો, ફેસબુક કાઢી નાખો, યુટ્યુબમાં એવી ચેનલો સબસ્ક્રાઇબ કરો કે જેમાંથી તમને નોલેજ મળે છે.
એવું જરૂરી નથી કે ખાલી ને ખાલી કોમ્પિટિટિવ નું જ નોલેજ લેવું, નોલેજ લેવું જરૂરી છે, કારણ કે 21મી સદીનો સાચો રૂપિયો જ નોલેજ છે મિત્રો. તો ખાસ કરીને નોલેજ તમારી પાસે હશે તો તમે કોમ્પિટિટિવ ફિલ્ડમાં પણ સક્સેસ બનશો ને એની સાથે સાથે તમે સાઈડમાં પણ બીજા કોઈ પણ ફિલ્ડમાં પણ સક્સેસ થઈ શકશો. જો તમે એક વિદ્યાર્થી છો અથવા તો તમે એક વાલી છો, બંને માટે જે છે એ સાહેબે ખૂબ સરસ વાત કરી કે નોલેજ છે એ રૂપિયો છે અને રૂપિયો છે એ જ નોલેજ છે. તો સાહેબ આપનો ખૂબ ખૂબ આભાર કે તમે અમને સમય આપ્યો અને અમારા વ્યૂઅર્સ માટે કંઈક નવું જાણવા મળ્યું એના માટે આપનો ખૂબ ખૂબ આભાર.